હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બટાકાનો માવો જે પાણીપુરી માટે પ્રખ્યાત છે। ચાલો તેના માટે મેં 3 બાફેલા બટાકા લઈ લીધા છે અને આ કાળા ચણા પણ મેં બાફીને લઈ લીધા છે, જે આ રીતના દબાવવાથી દબાઈ જાય એ રીતના આપણે બાફી લેવાના છે। અને બટાકા ઠંડા લેજો જેથી ટેસ્ટ સારો આવે છે। હવે આપણે બટાકાને આ રીતના તોડી લઈશું અને એમાં જે ચણા બાફીને રાખ્યા છે એને એડ કરી લઈશું। અને મેં પાણીપુરીનું પાણી બનાવ્યું છે તેને ગાળણીમાં ગાળતા જે બચ્યું છે પેસ્ટ એને આપણે આમાં એડ કરી લઈશું। હવે આપણે જે ઝીણી કાપીને ડુંગળી રાખી છે તેને પણ એડ કરી લઈશું અને હવે મસાલા કરી લઈશું, જેમાં મેં સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે, જે બટાકાની ચણાની બાફતા મેં નાખ્યું છે ઓલરેડી, અને થોડુંક જીરા અને ધાણાનું પાવડર નાખીશું, લાલ મરચું નાખીશું, આ થોડું પિંક સોલ્ટ નાખીશ અને થોડોક ચાટ મસાલો એડ કરીશ। બધી સામગ્રીને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણો માવો તૈયાર છે। લીલા ધાણા નાખીને આપણે ભરી લઈશું મિક્સ કરીને। તો ચાલો આપણે પાણીપુરી ભરી લઈએ। આ રીતના આપણે બધી જ પાણીપુરીને ભરી લેવાની છે અને ઉપરથી તમારે સેવ નાખવી હોય તો નાખી શકો છો અને ઠંડા પાણી સાથે આપણે સર્વ કરવાની છે। તો થઈ જાય સર્વ, એકદમ ટેસ્ટી।